વડિયા મુકામે કુકાવાવ વડિયા તાલુકાના સમસ્ત ત્રિપાક સાધુ સમાજનું યોજાયું સ્નેહ મિલન। વડિયા મુકામે ત્રિપાક સાધુ સમાજનો ભવ્ય સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું, જેમાં કુકાવાવ વડિયા તાલુકાના તમામ નાના મોટા ગામના મંદિરોના સંતો મહંતોએ વધારી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી। આ પ્રસંગે સર્વ સંતો મહંતો રામજી મંદિરથી સાધુશાહીની પરંપરા પ્રમાણે વાતે ગાતે ધૂન સાથે સર્વ સંતો મહંતોના સામૈયા કરવામાં આવ્યા હતા। ત્યારબાદ સંતો મહંતોના વરદ હસ્તે લોહાણા મહાજનવાડી ખાતે દીપ પ્રાગટ્ય કરી પ્રથમ હનુમાન ચાલીસાના પાઠ કરી ધર્મસભાનો શુભારંભ કરવામાં આવ્યો હતો। આ પ્રસંગે રામજી મંદિરના કાઠમાં કનૈયાદાસ બાપુ તેમજ ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત વસંતપરી બાપુ તેમજ હનુમાન આશ્રમના મહંત કૈલાસગીરી બાપુ તેમજ નાગદેવતા મંદિરના મહંત હાર્દિકગીરી બાપુ તેમજ રામનાથ મહાદેવ મંદિરના મહંત રાજેશ ભારતી બાપુ તેમજ રાંદલ માતાજીના મંદિરના દડવાના મહંત ઉદય પ્રગટ બાપુ તેમજ જંગલ હનુમાન મંદિરથી સંત રસિક બાપુ નિમાવત, બિલેશ્વર મહાદેવ મંદિરના મહંત વિભૂતિનાથજી તેમજ જીનામ સીતારામ આશ્રમથી સીતારામ માતાજી વગેરે સંતો મહંતોને પુષ્પહારથી સ્વાગત કરી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા। પ્રાસંગિક ઉદ્બોધનમાં ત્રિપાક સાધુ સમાજના ઉત્કૃષ્ટ અને એકતા માટે વિવિધ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી। સાથે સાથે સમાજમાં શૈક્ષણિક, સામાજિક અને આર્થિક સ્થિતિને ધ્યાને લઈને સેવાકીય કામગીરી હાથ ધરવામાં આવી હતી, તેમજ સમાજની એકતા સાથે સહકારથી સહભાગી થવાની ભાવના વ્યક્ત કરાઈ હતી। આ પ્રસંગે ડોક્ટર દેવ મોરારી તેમજ કુકાવાવ બ્રહ્મ સમાજના પ્રમુખ અશ્વિનભાઈ મહેતા, આ પ્રસંગે ડોક્ટર દેવ મોરારી તેમજ બ્રહ્મ સમાજના પ્રમુખ અશ્વિનભાઈ તેમજ દિવ્યકાંતભાઈ કાપડી, બાબુભાઈ નિમાવત, દિનેશ બાપુ કાપડી, શૈલેષ બાપુ અગ્રાવત, સાગરભાઈ ગોંડલિયા, પ્રકાશ બાપુ નિમાવત, જગદીશ બાપુ અગ્રાવત સહિતના બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા, તેમજ વિશાળ સંખ્યામાં સાધુ સંતો સહપરિવારની ઉપસ્થિતિ રહી હતી। રિપોર્ટિંગ બાય મહેશ ગોંડલિયા, મોટી કુકાવાવ। ઓમ નમો નારાયણ। આજે વડિયા કુકાવાવમાં ત્રિપાક સાધુ સમાજનું જે સંમેલન રચવામાં આવ્યું અને એમાં અમને આમંત્રિત કર્યા। અમે જોયું આવું આયોજન દરેક તાલુકે શહેરે અને ગામડે થવું જોઈએ, કારણ કે હવે સમાજને શિક્ષણ અને આરોગ્યની બંનેની જરૂર હોય, એટલે આવા આયોજન થતા રહી અને આવીને અહીંયા અમને ખૂબ આનંદ થયો। આવા આયોજન થવા જોઈએ। ઓમ નમો નારાયણ, અસ્તુ, જય નાગદેવતા।